नमस्कार विद्यार्थी मित्रों, तो हवे आपणे पार्ट टू नी अंदर 16 थी आगळ वाक्यो लईए। आपणे 15 वाक्यो 15 एमसीक्यूस समझी चूक्या छीए, हवे 16 नंबर थी आपणे समझवानो प्रयत्न करिए। कृषिव, आई गॉट 55 इन मैथ्स एंड 92 मार्क्स इन साइंस। टीचर गिविंग एडवाइस, बराबर एने 55 मार्क गणित में अने 92 मार्क जे छे विज्ञान में मळ्या छे। हवे आपणे एने सलाह शिक्षक आपे छे ए विकल्प साचो शोधवानो छे। फरीथी याद करी, ऑफरिंग एडवाइस में मोस्ट आवे नी, शूड आवे, हेड बेटर आवे, ऑट टू आवे। तो अहींया शूड वाळू एक ज वाक्य छे कि यू शूड चूज बी स्ट्रीम देन ए स्ट्रीम इन इंग्लिश। तो विकल्प नंबर ए जे छे ए साचो विकल्प बनशे। बराबर विद्यार्थी मित्रों, बी ना आवे कारण के मोस्ट छे अने सी अने डी में तो कोई लैंग्वेज आइटम ज नहीं। तो आ रीते एमसीक्यूज तमारे ओळखवाना, लैंग्वेज आइटम शोधवानी। एना माटे तमारे फंक्शन्स छे, जेटला पण फंक्शन्स छे दरेके दरेक फंक्शन्सनी तमारे लैंग्वेज आइटम्स जे छे ए याद रखवानी। ओके विद्यार्थी मित्रों, 17મું वाक्य लईए। धीस क्वेश्चन इज वेरी डिफिकल्ट, आई डोंट नो द आंसर, यू हैव अ लुक प्लीज। एक्सक्लेमेशन, एक्सक्लेमेशन एटले कि उद्गार वाक्य। उद्गार वाक्यना अंते हमेशा उद्गार चिन्ह एटले कि एक्सक्लेमेशन मार्क आपेलू होय। अहीं एक्सक्लेमेशन मार्कवाला बे ज विकल्प छे, सी अने डी। तो आपणे सी अने डीमांथी ज एक जवाब साचो होय। तो सी नी अंदर छे हाउ डिफिकल्ट इज धीस क्वेश्चन, अने डी छे हाउ डिफिकल्ट धीस क्वेश्चन इज। एक्सक्लेमेशन वाळू वाक्य जे होय एमां हमेशा टू बीनू फॉर्म जे होय, इज, आर, वॉज के वेर, ए हमेशा वाक्यना अंते आवे। एटले सी नी अंदर तो इज क्वेश्चन नी पहला आपेलू छे, वाक्यना अंते नथी आपेलू। तो डी जे छे ए साचो जवाब बने कारण के एनी अंदर इज जे छे ए वाक्यना अंते आपेलू छे कि हाउ डिफिकल्ट This question is। 18મું વાક્ય, હાઉ ઇઝ યોર રૂમમેટ મોન્ટી, અને શોઈંગ રિઝલ્ટ। રિઝલ્ટ ફંક્શન્સની લેંગ્વેજ આઇટમ્સ યાદ કરો, ટુ અને ટુ। ફર્સ્ટ વખતે જ્યારે ટુનો ઉપયોગ થાય ત્યારે ટી ડબલ ઓ ટુ અને પછી ટી ઓ ટુ, અથવા તો સો અને ધેટનો ઉપયોગ થાય। પણ અહીંયા એટલું યાદ રાખવાનું કે સો અને ધેટ ભેગું આપેલું ના હોય। આપણે પર્પઝનું જે ફંક્શન હતું વિદ્યાર્થી મિત્રો, એમાં સો ધેટ ભેગું આપેલું હોય, પણ રિઝલ્ટનું જે ફંક્શન છે એની અંદર સો અને ધેટ જે છે તે બંને કેવા હોય, અલગ આપેલા હોય। એટલે એ આપણે યાદ રાખવાનું, એ તમારે ખાસ યાદ રાખવાનું કે પર્પઝમાં સો ધેટ ભેગું હોય અને જ્યારે રિઝલ્ટમાં સો અને ધેટ અલગ અલગ આપેલું હોય। તો જુઓ, હી ઇઝ અ વેરી નાઇસ મેન, વિકલ્પ આવે નહીં, એમાં કોઈ લેંગ્વેજ આઇટમ નથી। બી, હી ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ મેન, એમાં કોઈ લેંગ્વેજ આઇટમ નથી। સી, હી ઇઝ સો ક્લેવર દેટ હી ગોટ ધ રેન્ક ઇન ધ ક્લાસ, એટલો બધો હોશિયાર છે કે વર્ગમાં તે પ્રથમ આવ્યો। તો સી વિકલ્પ સાચો વિકલ્પ બનશે। બરાબર વિદ્યાર્થી મિત્રો, કેમ? કારણ કે અહીંયા આપેલું છે સો અને અહીંયા આપેલું છે ધેટ। ઓકે, હવે આપણે 19મું વાક્ય આવ્યા, 19મું વાક્ય, ઇટ વોઝ અ ટેરિબલ એક્સિડન્ટ, વોટ ડુ યુ સે, રોમા, એક્સક્લેમેશન માર્ક। ફરીથી ઉદ્ગાર વાક્ય, હવે અહીંયા ઉદ્ગાર ચિહ્નવાળા તો ચારે ચાર વાક્ય આપેલા છે। વોટ અ ટેરિબલ એક્સિડન્ટ ઇટ વોઝ, વોટ અ ટેરિબલ એક્સિડન્ટ વોઝ ઇટ, એટલે બી વિકલ્પ તો આવે જ નહીં કારણ કે એમાં વોઝ જે છે ઇટની પહેલાં આપેલું છે। સી, હાઉ ટેરિબલ એક્સિડન્ટ ઇટ વોઝ, હાઉની સાથે આ ટેરિબલ એક્સિડન્ટ ઇટ વોઝ એ વાક્યનું બંધારણ જે છે તે ખોટું છે। અને એલાસ ઇટ વોઝ ટેરિબલ એક્સિડન્ટ, એમાં પણ ઉદ્ગાર વાક્ય જે છે એ પ્રમાણે એનું બંધારણ આપેલું નથી। તો સાચો જવાબ કયો બને? વિકલ્પ નંબર એ,
What a terrible accident it was. 20th वाक्य लइए. शीतल, Why did you go in that slum area? जतिन, Expressing purpose. Purpose नू function, language items याद करो विद्यार्थियों. एक आवशे so that, जेमा so that भेगू लखवानू. बीजी लैंग्वेज आइटम छे ought to पछी क्रियापदनु मूळ रूप. अने त्रीजी लैंग्वेज आइटम छे with a view to पछी क्रियापदने ing प्रत्यय लागे. तो अहींया आपणे विकल्प ए बी सी अने डी माथी समझवानो प्रयत्न करिए. विकल्प नंबर ए जे छे आई वेंट टू देट स्लम एरिया टू हेल्पिंग द पीपल. टू लख्यू छे अने पछी हेल्प ing प्रत्यय लाग्यो छे અને એમાં લેંગ્વેજ આઇટમ પણ નથી એટલે વિકલ્પ નંબર એ આવશે નહીં. બી, આઈ વેન્ટ ટુ દેટ સ્લમ એરિયા ઇન ઓર્ડર ટુ કલેક્ટ ઇન્ફોર્મેશન અબાઉટ ધેર લાઈવ્સ. અર્થઘટન પણ સાચું છે અને લેંગ્વેજ આઇટમ પણ સાચી છે કે ઇન ઓર્ડર ટુ પછી ક્રિયાપદનું મૂળરૂપ આપેલું છે. જ્યારે વિકલ્પ નંબર સી ધ્યાનથી જુઓ, વિથ અ વ્યૂ ટુ કલેક્ટ ધ ડેટા, વિથ અ વ્યૂ ટુ કલેક્ટિંગ આવે, કલેક્ટ ના આવે ત્યાં ક્રિયાપદને આઈએનજી પ્રત્યે લાગે જે લાગેલો નથી. તો સાચો વિકલ્પ બનશે વિદ્યાર્થી મિત્રો બી, આઈ વેન્ટ ટુ ધેટ સ્લમ એરિયા ઇન ઓર્ડર ટુ કલેક્ટ ઇન્ફોર્મેશન અબાઉટ ધેર લાઈવ્સ. કેમ, ફરીથી સમજી લઈએ તો અહીંયા ટુ આપેલું છે અને હેલ્પિંગ આપેલું છે પણ લેંગ્વેજ આઇટમ નથી. અહીંયા વિથ વ્યૂ ટુ તો આપેલું છે પણ કલેક્ટિંગ આવે એની જગ્યાએ કલેક્ટ આપેલું છે, આઈએનજી પ્રત્યે નથી લાગ્યો. અને અહીંયા ઇન ઓર્ડર ટુ તો આપેલું છે પણ મીટિંગ આપેલું છે, મીટિંગ ના આવે મીટ આવે, એટલે બી નામનો વિકલ્પ જે છે તે સાચો છે. 21મું વાક્ય, માય ફર્સ્ટ એક્ઝામ રિઝલ્ટ ઇઝ નોટ ગુડ. ફાધર, એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન ધ પાસ્ટ. ઇફ યુ વર્ક હાર્ડ યુ વિલ શ્યોર ગેટ ગુડ માર્ક્સ. આ વાક્ય એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન ધ પ્રેઝન્ટનું છે એટલે વિકલ્પ નંબર એ આવશે નહીં. વિકલ્પ નંબર બી, અનલેસ યુ વર્ક હાર્ડ યુ વિલ નોટ ગેટ ગુડ રિઝલ્ટ. વાક્યનો અર્થ સાચો છે કે જો તું મહેનત કરીશ નહીં તો તને સારું રિઝલ્ટ મળશે નહીં, પણ એ પણ એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન ધ પ્રેઝન્ટ છે. સી વિકલ્પ તો આવશે જ નહીં કારણ કે એમાં તો શુડ આપેલું છે. તો સાચો વિકલ્પ બનશે ડી, કે હેડ યુ વર્ક હાર્ડ યુ વુડ હેવ ગોટ ગુડ રિઝલ્ટ. જો તે વધુ મહેનત કરી હોત તો તારું પરિણામ સારું આવ્યું હોત. જો અને તો વાળું વાક્ય સંભાવના દર્શાવે છે અને ભૂતકાળ દર્શાવે છે, એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન ધ પાસ્ટ. મનીષા, આઈ કાન્ટ કમ ટુ સ્કૂલ, આઈ એમ સિક ટુડે. ગિવિંગ એડવાઇસ, હું આજે સ્કૂલે આવી શકું એમ નથી કારણ કે હું બીમાર છું. અને સલાહવાળું વાક્ય, હવે તમને આવડવું જોઈએ વિદ્યાર્થીઓ કે સલાહવાળું વાક્ય એ બી સી ડીમાંથી લેંગ્વેજ આઇટમ્સને આપણે સમજીએ તો કયું વાક્ય સાચું બનશે. એ, યુ હેડ બેટર ટેક રેસ્ટ. બરાબર. 23મું વાક્ય, વેર વિલ યુ ગો ટુ ટુમોરો. એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઈસ, આઈ વિલ ગો ટુ માઉન્ટ આબુ. ઓલ્ટરનેટિવ ચોઈસમાં શું આવે, આઈધર ઓર અથવા નાઈધર નોર. બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આઈધર ઓર વાળું વાક્ય કયું છે, અહીંયા આપણને આપેલું જ છે આઈધર ઓર. આઈ વિલ આઈધર ગો ટુ માઉન્ટ આબુ ઓર અંબાજી, એટલે સાચો વિકલ્પ કયો બનશે, સી. 24મું વાક્ય, વિચ ફૂડ વુડ યુ લાઈક મોર. એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઈસ, ફરીથી આઈધર ઓર વાળું વાક્ય શોધવાનું. હવે તમને કોઈ પણ વાક્ય પૂછાય એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઈસનું તો તમને આવડવું જ જોઈએ કે આઈધર ઓર આવે એટલે એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઈસ. 25મું વાક્ય, વાય શુડ વી રિચાર્જ વેલ એન્ડ કન્સ્ટ્રક્ટ ચેક ડેમ્સ. એક્સપ્રેસિંગ પર્પસ, તો પાણીની બચત કરવા માટે આપણે કૂવાઓનું નિર્માણ કરવું જોઈએ અને
डेम्स जे छे तैयार करवा जोईए, बराबर। एम अहींया कहेवानो मतलब छे डब्ल्यू ई डबल एल वेल एटले कूवो, एक्सप्रेसिंग पर्पस। तो पर्पस शू छे, हेतु शू छे, कारण शू छे, आपणे लैंग्वेज आइटम्सनी मददथी साचो विकल्प जोई लईए। तो साची लैंग्वेज आइटम्स आपणने आपेली छे इन ऑर्डर टू सॉल्व, इन ऑर्डर टू पछी क्रियापदनुं मूळ रूप, बराबर। तो साचो विकल्प बनशे बी, वी शुड रिचार्ज वेल्स एंड कंस्ट्रक्ट चेक डेम्स इन ऑर्डर टू सॉल्व द प्रॉब्लम्स ऑफ वॉटर परमेनेंटली। ए सीवायना जे विकल्प छे ए सी अने डी नी अंदर तो कोई लैंग्वेज आइटम आपेली ज नथी। 26મું વાક્ય, ઈશિતા વાય આર યુ બાઈંગ ઇંગ્લિશ ગ્રામર બુક, વ્યાકરણની ચોપડીઓ તું શા માટે ખરીદી રહી છે, ફરીથી પર્પસ। અને પર્પસ આવે એટલે આપણને ખ્યાલ આવવો જોઈએ લેંગ્વેજ આઇટમ્સની મદદથી, બરાબર। તો સી વિકલ્પ, આઈ એમ બાઈંગ ધીસ ઇંગ્લિશ ગ્રામર બુક વિથ વ્યૂ ટુ ઇમ્પ્રુવિંગ માય ઇંગ્લિશ। ધ્યાનથી સમજો, અહીંયા વિથ વ્યૂ ટુ પછી ક્રિયાપદને આઈએનજી પ્રત્યય લાગ્યો છે। 27મું વાક્ય, ઝરાના વાય ડઝ યોર ફાધર સ્ટોપ વર્કિંગ। શ્રુતિ, એક્સપ્રેસિંગ રિઝલ્ટ, રિઝલ્ટવાળું વાક્ય હોય તો ટુ પ્લસ ટુ આવે, બરાબર। હવે હી ઇઝ સો ઓલ્ડ ટુ વર્ક ના આવે, હી ઇઝ ઇનફ ઓલ્ડ ટુ વર્ક ના આવે, હી ઇઝ ટુ ઓલ્ડ ટુ વર્ક, તે એટલા બધા ઘરડા થઈ ગયા છે કે તે કામ કરી શકે તેમ નથી, અને આથી એના પિતાએ કામ કરવાનું છોડી દીધું છે। હી ઇઝ ટુ ઓલ્ડ ટુ વર્ક। અહીંયા ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો, પહેલી વખત ટુ આવે ત્યારે ટી ડબલ ઓનો ઉપયોગ થાય, અને બીજી વખત ટુ આવે ત્યારે ટી ઓનો ઉપયોગ થાય। 28મું વાક્ય, વાય ડીડ યુ રીચ લેટ ઇન ધ ઓફિસ ટુડે, આજે તમે ઓફિસમાં શા માટે મોડા પડ્યા। એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ, ફરીથી વિરોધાભાસવાળું વાક્ય આપણે શોધવાનું છે। વિરોધાભાસના લેંગ્વેજ આઇટમ્સ આપણે યાદ કરીએ, ધો ઇવન ઇફ યટ બટ અને સ્ટીલ। તો અહીંયા આપણને પહેલાં વાક્યમાં તો બીકોઝ આપેલું છે લેંગ્વેજ આઇટમ, એટલે લેંગ્વેજ આઇટમ ખોટી છે, ના આવે। બીજામાં ધો છે, ત્રીજામાં લેંગ્વેજ આઇટમ નથી, અને ચોથામાં પણ લેંગ્વેજ આઇટમ નથી, તો આપણે અહીંયા બી વિકલ્પ જે છે સાચો આવશે। ધો આઈ ગોટ અપ અર્લી, આઈ રીચ લેટ ઇન ધ ઓફિસ, હું વહેલું ઉઠ્યો તો છતાં પણ હું ઓફિસમાં મોડો પડ્યો, વિરોધાભાસ છે। 29મું વાક્ય, ડુ યુ અન્ડરસ્ટેન્ડ મહિમ, કાવ્યા, એક્સપ્રેસિંગ રિઝલ્ટ, ફરીથી રિઝલ્ટવાળું વાક્ય ટુ ટુ અથવા સો દેટ અથવા તો ઇનફ અને ટુનો ઉપયોગ થાય। તો મહિમ સ્પીક્સ ટુ ફાસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ હિમ, એમાં ટી ઓ એકલું આપેલું છે, ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો, ટી ઓ એકલું આપેલું છે, અહીંયા ટી ડબલ ઓ નથી, એટલા વાક્ય સાચું બને નહીં। બીજું, મહિમ સ્પીક સો ફાસ્ટ દેટ આઈ કેન નોટ અન્ડરસ્ટેન્ડ હિમ, તે એટલું ઝડપથી બોલે છે કે હું એને સમજી શકતો નથી। તો બી વિકલ્પ જે છે એ સાચો વિકલ્પ બનશે, કે ડુ યુ અન્ડરસ્ટેન્ડ મહિમ, મહિમ શું બોલે છે એમાં તને કંઈ ખબર પડે છે? તો કાવ્યા એવું કહે છે કે મહિમ એટલું બધું ઝડપથી બોલે છે કે હું એને સમજી શકતી નથી, એટલે બી વિકલ્પ સાચો બનશે। 30મું વાક્ય, રોનક, વુડ યુ લાઇક ટુ ગો આઉટસાઇડ, શું તું બહાર જવાનું પસંદ કરીશ? પ્રિયા, એક્સપ્રેસિંગ રિઝલ્ટ, ધ વેધર ઇઝ સો બેડ દેટ વી કેન નોટ ગો આઉટસાઇડ, વાતાવરણ એટલું ખરાબ છે કે આપણે બહાર જઈ શકીએ તેમ નથી। વિકલ્પ નંબર બીમાં તો કોઈ લેંગ્વેજ આઇટમ જ નથી, અને સીની અંદર ધ વેધર ઇઝ ટુ બેડ ઇનફ ટુ ગો આઉટસાઇડ, હા વાક્યનો અર્થ સાચો છે, પણ અહીંયા પણ તમારે સમજવાની એક વસ્તુ કે આ ટુ જે છે એ બેડ ઇનફ, તો ધ વેધર ઇઝ ઇનફ બેડ ટુ, ઇનફ પહેલાં આવે ત્યાર પછી બેડ આવે અને પછી ટુ આવે, એટલે અહીંયા ટુ તો મૂકવાનું જ નહોતું, એટલા સી વિકલ્પ ખોટો છે। તો સાચો વિકલ્પ કયો બનશે? વિકલ્પ નંબર એ, કે ધ વેધર ઇઝ સો બેડ દેટ વી કેન નોટ ગો આઉટસાઇડ। તો વિદ્યાર્થી મિત્રો,
साइठ एमसीक्यूज आपेला है, यहाँ 30 एमसीक्यूज आप एक्सरसाइज करी। हवे पछीना जे 30 एमसीक्यूज बाकी रहा ए तमारे जाते विकल्पों शोधीने लखवाना छे। अने आ जे 30 एमसीक्यूज आपणे तैयार कर्या ए तमे पार्ट 1 अने पार्ट 2 बन्नेनो वीडियो जोशो अने वीडियो जोया बाद आ 30 से 30 एमसीक्यूज जे छे तमारा अंग्रेजीना चोपड़ामां लखशो। विद्यार्थी मित्रों, अंग्रेजीनो चोपड़ो तमारा सेल्फ स्टडी माटे बनावजो जेथी करीने अभ्यास करवामां तमने सरळता रहे। अने 30 एमसीक्यूज लखवा माटे आ वीडियो ने तमारे जोवानो, गाइडन्स लेवानुं, समझवानुं अने त्यार पछी अंग्रेजी पीडीएफ वर्कबुक जे तमने मोकलेली छे एनो पण उपयोग करवानो अने अंग्रेजीना चोपड़ानी अंदर तमारे लखवानुं रहेशे। 60 एमसीक्यूज तमारे लखवाना छे। एमसीक्यूज लखवा माटे तमारे प्रश्न लखवानो अने त्यारबाद साचो विकल्प लखवानो। जेम के आपणे 34મો અહીંયા પ્રશ્ન છે તો 34 પછી પ્રશ્ન નીચે જવાબ, અમીર જે જવાબ બોલે છે એ બી સી ડીમાંથી જે વિકલ્પ સાચો હોય એ વિકલ્પ નંબર લખવાનો અને વિકલ્પ નંબરની સામે એનો સાચો વિકલ્પવાળો જવાબ લખવાનો, બરાબર? જેમ કે વિકલ્પ નંબર આપણે અહીંયા સમજ્યા કે 30મા નંબરના વાક્યમાં વિકલ્પ નંબર એ સાચો હતો તો એ લખી સાચો વિકલ્પ લખવાનો। આટલું કામ વિદ્યાર્થી મિત્રો તમારે પૂરું કરવાનું રહેશે।